નમસ્કાર મિત્રો, હું છું જયેશ જોશી. લાવી રહ્યો છું ઘરગુથી હોમ સેનિટાઈઝર. કોરોનાના આ કહેરના અંદર તમામને આજે આવા પ્રયોગો સૂજી રહ્યા છે, ત્યારે આ ક્વોરન્ટાઇનના દિવસોના અંદર મને પણ એક નવતર પ્રયોગ મારા મગજમાં આવેલો છે, જે હું તમારા સામે રજૂ કરી રહ્યો છું. કે સાવ ગરીબ હોય તેને અને અમીરમાં અમીર માણસ તે પણ આ વસાવી શકે છે અને ઘરમાં ને ઘરમાં આ પ્રયોગ કરી શકે છે. એ પ્રયોગ એકદમ સરળ, સસ્તો, સારો અને કોઈ પણ વધારે ખર્ચ વગરનો છે, જે આપણે રોજિંદા જીવન માટે આપણે વિચારતા હોઈએ છીએ કે કોરોના ક્યાંથી આવશે અને આપણાને સંક્રમિત કરશે. જે શાકભાજીમાંથી પણ હોઈ શકે, કોઈ નાના હેન્ડલમાંથી પણ હોઈ શકે, કોઈ પણ વસ્તુમાંથી કોરોનાને આજે આપણાને એકબીજાથી દૂર કરી દીધેલા છે. જે ફળ શાકભાજી લાવીએ છીએ, જે થેલીઓ દૂધની લાવીએ છીએ, તેના અંદર કોરોના હશે નહીં હોય એની આપણાને ચિંતા રહે છે. ઘરના અંદર પણ જો ઘરના લોકો બહાર ના જતા હોય તે પણ એના અંદર સંક્રમિત થાય છે. તો આ એક નાના પ્રયોગથી તમે તમામ વસ્તુ, કોઈ પણ જાતની વસ્તુ, લીલી શાકભાજી હોય, ફળ હોય, હેન્ડલ હોય, કોઈ સ્ટીલના ગ્લાસ હોય, કોઈ પણ વસ્તુને તમે સેનિટાઈઝ ઘરમાં બેસીને જ કરી શકો છો. બરાબર? તેના માટે શું જોઈશે અને કેવી રીતે કરવું એનો એક હું પ્રયોગ તમારા સામે માંડીશ. તમારા ઘરના અંદર જ આ વસ્તુ છે અને તમે એ ઘરમાંથી જ સેનિટાઈઝિંગનું યુનિટ બનાવી શકશો. આ જે પ્રયોગ કરી રહ્યા છીએ તેના માટે સાધન સામગ્રી આ પ્રમાણે છે, જે આપણા ઘરમાં અવેલેબલ છે. આદું કુકર, જે કુકર, તેના પછી આપણાને પાઇપ, જે પાઇપ જેટલો લાંબો રાખવો હોય તે રાખી શકો છો, જેથી કરીને આપણે દરેક જગ્યાએ શાંતિથી સેનિટાઈઝ કરી શકીએ. પેલો હોય જૂનો તો એ નળ આપણે લેશું. ત્રીજું, જો નળ ના હોય તો આપણા આગળ જૂની પુરાણી કોઈ પણ પેન હોય, પેનના અંદરથી આપણે એનો આગળનો પોર્શન આવી રીતે કાઢી શકશું અને આવી રીતે આપણે એને ભરાઈને નોઝલમાં રૂપાંતર કરી શકશું. તેના પછી આપણે આ જે પાઇપ છે તેને બે બાજુથી કાપી પણ શકશું. એક બાજુ નોઝલ લગાડવા માટે અને બીજી બાજુ આના ઉપર લગાડવા માટે. હવે તેને લગાડવા માટે આપણે એક પાઇપ લીધેલી છે. નોઝલ નથી વાપરી રહ્યા, એના બદલે અત્યારે આપણે નળ વાપરી રહ્યા છે. નળ આવી રીતે આપણે ફિટ કરી દઈશું પાઇપમાં. આ જે મેં પાઇપ લીધેલી છે એ મારી વેસ્ટેજની વોશિંગ મશીનની પાઇપ છે. તો એના અંદર લીમડો પણ આપણે નાખી શકશું. નાની પાઇપ ચડાવી દઈશું આપણે આવી રીતે. પછી તેના ઉપર આપણે આ પાઇપ ભરાવી દઈશું. ધ્યાન રાખજો મિત્રો, આના ઉપર કોઈ પણ ક્લેમ્પ અથવા તારથી ફિટ કરવાનું નથી. તેનું રીઝન એના માટે કે જો કુકરના અંદર પ્રેશર વધી જાય તો આ પાઇપ અહીંયાથી નીકળી શકે. પછી આના અંદર મેં 2 ગ્લાસ પાણી લીધેલું છે. એના અંદર લીંબુ પણ નાખેલું છે, જેથી કરીને કુકર પણ ના ખરાબ થાય અને સેનિટાઈઝ તરીકે કામમાં પણ આવે. લીમડાની ડાળી પણ નાખી શકું છું, જેથી કરીને આપણે લીમડાનો કુદરતી સેનિટાઈઝ તરીકે આપણે ઉપયોગ કરી શકીએ. આવી રીતે લીમડાની ડાળીઓ જ નાખવાની છે મિત્રો. પત્તા સીટીના અંદર ચોંટી શકે છે. પછી આ કુકરને લઈને પાણી નાખેલું છે અંદર. લગભગ 2 થી 3 ગ્લાસ પાણી નાખવાનું, જેવી રીતે જુએ એ મુજબ. પછી તેને ફિટ કરી દેવાનું. સેનિટાઈઝર મશીન તૈયાર. આપણે ગેસ ચાલુ કરશું. ગેસના ઉપર મૂકી દઈશું અને એનો નળ આવી રીતે આપણી વરાળ અંદરથી ચાલુ થઈ છે. હાથમાં કપડું રાખવાનું, ગેસ ધીમા પર રાખી દેવાનું
અને અંદરથી આપ જોઈ શકો છો એકદમ સરસ આ નોઝલ જેટલી નાની હશે એટલી દૂર સુધી તમારી આનું પ્રેશર જઈ શકશે. આ આવી રીતે તમે આને સેનિટાઈઝ ટોટલ વસ્તુને કરી શકશો વગર હાથ લગાડે. આજે તૃપ્તિ જે અત્યારે આ સેનિટાઈઝ કરી રહ્યા છે વગર હાથ લગાડે આવી રીતે ખાલી સેનિટાઈઝ કરી દેવાનું છે. આ તમે કોથળીના અંદર પણ નાખી શકશો. ટોટલ પછી આ માટલાના નળ હોય કે આ સ્વીચો હોય કપડા હોય સેનિટાઈઝ કરી શકો છો. તમારા વાસણ હોય આ જોઈ શકો છો તમે